ડિયર ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ટ્રિકી નોલેજ. ચાલો આપણે આજે નવો ટોપિક શરૂ કરીએ. આજનો ટોપિક છે પ્રેપોઝિશન. પ્રેપોઝિશન બહુ જ અગત્યના છે. સ્પર્ધાત્મક પરીક્ષાની દરેક પરીક્ષામાં પૂછાય છે. બોર્ડ ઉપર તમે જુઓ, ઘણા બધા મેં લખ્યા છે. એક પછી એક તમને સમજાવું છું ગ્રામરમાં. પેલું જોઈ લ્યો ઓન. ઓનનો અર્થ થાય ઉપર. કોઈ પણ વસ્તુ ગમે ત્યાં સ્પર્શ કરીને રાખો ત્યારે ઓન આવે. દાખલા તરીકે, ધ પેન ઇઝ ઓન માય હેન્ડ. ધ પેન ઇઝ ઓન માય હેડ. બરાબર છે? જોઈ લ્યો. હવે ઓવર જોવું હોય તો થોડુંક એનાથી ઊંચું. ધ પેન ઇઝ ઓવર માય હેડ. ધ પેન ઇઝ ઓવર માય હેડ. ધ સ્કાય ઇઝ ઓવર. હવે ધ્યાન રાખજો મારા મિત્રો, ભૂલ થશે. એબો લેવું પડે. જોઈ લ્યો એબો. સૌથી ઊંચું જાય ત્યારે એબો આવે. સ્કાય ઇઝ એબો ઓવર હેડ. ધ કાઇટ ઇઝ ફ્લાઇંગ એબો ઓવર હેડ. સૌથી ઊંચે જાય ત્યારે એબો લેવાનું. હવે આ ત્રણ સમજાઈ ગયા તમને? ઓન, ઓવર અને એબો. અર્થ થાય છે ઉપર, પણ એની પરિસ્થિતિ દરેક જુદી જુદી હોય છે. હવે જોઈ લ્યો ઇન. ઇન એટલે માં, અંદર. કોઈ પણ વસ્તુ, કોઈ પણ વ્યક્તિ ઇન આવે ત્યારે. દાખલા તરીકે, ધ પેન ઇઝ ઇન માય હેન્ડ. ધ પેન ઇઝ ઇન માય પોકેટ. ઇન આવી ગયું, સ્થિતિ બતાવે છે, ધ્યાન રાખજો. ઇન્ટુ છે એ એનાથી અલગ પડે છે. ઇન્ટુમાં ગતિ થાય. આઈ જમ્પ્ડ ઇન્ટુ ધ વોટર. ગતિ થઈ, પડ્યો હું. આઈ જમ્પ્ડ ઇન્ટુ ધ વોટર. હવે બીજું ઉદાહરણ દો. આઈસ કેન બી ચેન્જ ઇન્ટુ વોટર, અથવા વોટર કેન બી ચેન્જ ઇન્ટુ આઈસ. બે અરસપરસ પરિવર્તન થાય છે, પણ એમાં ગતિ થાય છે, પાણીની અને બરફની. માટે ઇન્ટુ આવ્યું. હવે જોઈ લો આફ્ટર. આફ્ટર એટલે પછી. સમયની પછી, વ્યક્તિની પછી, કોઈ પછી અર્થ કરો તો એટલે આફ્ટર આવે. દાખલા તરીકે, ધ ડોગ રેન આફ્ટર ધ કેટ. I will teach you some important topics after this topic in the next video. જોઈ લો, આફ્ટર આવ્યું. હવે જોઈ લો બિસાઇડ અને બિસાઇડ. બિસાઇડ એટલે બાજુમાં, અને બિસાઇડ એટલે ના ઉપરાંત. બે અર્થ થાય છે. આ અલગ છે. ઘણાને એમ લાગશે કે આ બિસાઇડનું આ બહુવચન છે, પણ બહુવચન નથી, બે પ્રેપોઝિશન છે. હવે બિસાઇડનું વાક્ય ઉદાહરણ તમને આપું. આઈ સિટ બિસાઇડ યુ, અથવા સિટ બિસાઇડ મી એન્ડ લર્ન ધીસ ટોપિક. હવે આ બિસાઇડ જુઓ. આઈ લાઈક ક્રિકેટ બિસાઇડ્સ ફૂટબોલ. ના ઉપરાંત બિસાઇડ્સ. હવે જોઈ લો ફ્રોમ. ફ્રોમ એટલે થી, સ્થળેથી. આઈ એમ કમિંગ ફ્રોમ રાજકોટ. આઈ એમ કમિંગ ફ્રોમ અમરેલી. એટલે ફ્રોમ આવે. વેર આર યુ કમિંગ ફ્રોમ? આમ પણ ફ્રોમ આવે. હવે ઓફ જોઈ લ્યો. ઓફ એટલે નોની નુના. નું વાપરવું હોય એટલે ઓફ આવે. ધ પેજ ઓફ ધી બુક. બુકનું પાનું. ધ ફોટો ઓફ ધી કેમેરા. ધ ફોટો ઓફ ધી મોબાઈલ. ધ લીડ ઓફ ધી પેન. પેનનું ઢાંકણું. ઓફ આવ્યું. જોઈ લો. અને આ ઓફ જોઈ લો. આ ઓફ એટલે મરી જવું, બંધ થઈ જવું વગેરેમાં. ઓ ડબલ એફ. ધ મેન વોઝ ઓફ ટુડે. ધ લાઇટ ઇઝ ઓફ ટુડે. ઓફનો અર્થ રિમૂવ થાય, દૂર કરવું. પણ ઓ ડબલ એફ સ્પેલિંગ ધ્યાન રાખજો. ખાલી જગ્યામાં મૂકો ને ત્યારે બહુ વિચાર કરીને મૂકવાનો. નું અર્થ થાય તો જ આ ઓફ આવે. દૂર અર્થ કરવું હોય તો ઓફ આવે. આઈ કેન ઓફ માય શર્ટ. જોઈ લ્યો, આ શર્ટ ઓફ કરી શકું, પણ એ અર્થ જુદો છે. હવે જોઈ લ્યો એબાઉટ. એબાઉટ એટલે વિશે, ના વિશે. આઈ ઓલવેઝ ટીચ અબાઉટ પ્રેપોઝિશન. અથવા તમે કહો કે સાહેબ ટીચ અબાઉટ ઓક્ઝિલરી. ટોક અબાઉટ ધ મેન. ટોક અબાઉટ ધ નોવેલ. હવે આગળ જુઓ. હજી એક બે પ્રેપોઝિશનનું ઉદાહરણ લઈ. આ છે અગેન. અગેન એટલે ફરીથી.
આઈ ટીચ ધીસ ટોપિક અગેન એન્ડ અગેન. અથવા તો તમે રિપીટ કરવાનું કહો ત્યારે પણ અગેન થાય. ફરીથી એવા અર્થમાં આઈ સે ધીસ ટોપિક, આઈ ટીચ ધીસ ટોપિક અગેન એન્ડ અગેન. આઈ વિલ ટીચ ધીસ ટોપિક અગેન અગેન. હવે એના ઉપરથી બીજું જુઓ, અગેન્સ્ટ, ની સામે, વિરોધમાં. દાખલા તરીકે એક નિસરણી છે, એ તમે દિવાલની સામે મૂકો ને આમ તો અગેન્સ્ટ આવે. આઈ પુટ ધીસ પેન અગેન્સ્ટ ધીસ બોર્ડ, એની સામે આવ્યું. કમ્પ્લેન પણ કોઈની ફરિયાદ કરવી હોય તો અગેન્સ્ટ આવે. આઈ વિલ કમ્પ્લેન, તમે કહો સાહેબ હું તમારી ફરિયાદ કરીશ. આઈ વિલ કમ્પ્લેન અગેન્સ્ટ યુ,